Welcome students, I am Hkp Patel. Today we are going to learn Manufacturing Engineering 1. This is the subject of Diploma Semester 3 Mechanical Engineering. So unit number 5 Metal Joining Process. Our topic is Unit number 5 Metal Joining Process. Our topic is Resistance Welding. So these are the objectives of studying resistance welding. So the main processes which we are going to study are spot welding, seam welding, butt welding, projection welding and percussion welding. Among all these processes, we have already discussed the resistance welding and spot welding. We have also learned the working of seam welding. Now we are going to learn advantages, limitations and applications of seam welding. આપણે રેઝિસ્ટન્સ વેલ્ડિંગનો અભ્યાસ કર્યો તો જેની અંદર સ્પોટ વેલ્ડિંગ પ્રોસેસ, તેના ફાયદા ગેરફાયદા અને તેની ઉપયોગો પણ આપણે જોયા હતા. આપણે એ પછી સીમ વેલ્ડિંગ પ્રોસેસ જે છે એ સીમ વેલ્ડિંગ પ્રોસેસના વર્કિંગ કઈ રીતે થાય છે, આખી પ્રક્રિયા કઈ રીતે થાય છે તે જોયું હતું. હવે આજે આપણે એના ફાયદા, એની લિમિટેશન્સ અને એની એપ્લિકેશન્સ જોઈશું. તો એ પહેલા આપણે થોડું રિવાઇઝ કરી લઈએ. વોટ ઇઝ સ્પોટ વેલ્ડિંગ? So in spot welding there are two electrodes and they are pointed electrodes, and by these two electrons the two plates of the metal can be joined by the combined effect of pressure and heat generated due to resistance between the plates. બે પ્લેટની વચ્ચે જે રેઝિસ્ટન્સ થાય છે, રેઝિસ્ટન્સના ડિફરન્સના લીધે જે હીટ પેદા થાય છે, જ્યારે કરંટ પાસ થશે ત્યારે રેઝિસ્ટન્સ ઉત્પન્ન થવાના લીધે જે હીટ પેદા થાય છે એ, અને જે ઇલેક્ટ્રોડ દ્વારા પ્રેશર આપવામાં આવે છે તેની મદદથી બંને પ્લેટ જે છે એ બંને પ્લેટનું વેલ્ડિંગ થશે. તો આ પ્રોસેસ જે છે સ્પોટ વેલ્ડિંગ પ્રોસેસ છે. સ્પોટ વેલ્ડિંગ પ્રોસેસની અંદર નાના નાના ડોટ્સ બનશે, સ્પોટ્સ બનશે અને આ રીતે વેલ્ડિંગ આગળ જતું રહેશે. અહીંયા દેખાય છે આ બે પ્લેટને અહીંયા જોઈન્ટ કરેલી છે, આગળ જશે એટલે બીજી આ રીતે પ્લેટ. સ્પોટ વેલ્ડિંગમાં આ રીતે સ્પોટ્સ ઉપર વેલ્ડિંગ થશે. સીમ વેલ્ડિંગ, સીમ વેલ્ડિંગની અંદર જે ઇલેક્ટ્રોડ હતો સ્પોટ વેલ્ડિંગનો, એ instead of that electrode the wheel or disc type electrode is used. જે પોઇન્ટેડ ઇલેક્ટ્રોડ હતો એના બદલે સીમ વેલ્ડિંગની અંદર આપણી પાસે જે disc type electrode યુઝ થશે. The electrode used is in the form of disc or wheel. So now here during the process we can produce the continuous series of the dots, or we can say continuous seam weld. તો અહીંયા એક લાઇનના ફોર્મમાં વેલ્ડિંગ મળશે, જ્યારે પેલામાં એક ડોટના ફોર્મમાં વેલ્ડિંગ મળતું હતું. ઇન્સ્ટેડ ઓફ ધેટ હિયર વી કેન ગેટ ધ line or seam of the continuous welding line between the two plates. So અહીંયા તમને દેખાશે there are two work pieces and here the wheel is passing from here and you can get this welding joint. So here the pressure is applied by the wheel. Wheels જે છે એ wheels દ્વારા પ્રેશર પણ એપ્લાય કરવામાં આવશે અને જ્યારે સોલિડિફાઈ થશે at that time we can get a weld. જ્યારે સોલિડિફાઈ થઈ જશે ત્યારે આપણને શું મળશે? વેલ્ડ મળશે. So now we'll see advantages of seam welding. હવે આપણે એડવાન્ટેજીસ જોઈશું, સીમ વેલ્ડિંગના ફાયદા જોઈશું. તો સીમ વેલ્ડિંગના ફાયદા કયા કયા છે? So gas tight as well as liquid tight joint has been made. હવે આમાં જે જોઈન્ટ મળશે સ્પોટ વેલ્ડિંગમાં તો બધા ડોટમાં વેલ્ડિંગ હશે, અલગ અલગ સ્પોટ્સ પર, એટલે વચ્ચે જે ગેપ છે ત્યાંથી ગેસ કે લિક્વિડ પાસ થવાના ચાન્સીસ છે, જ્યારે અહીંયા તમને એકદમ લિક્વિડ ટાઇટ કે ગેસ ટાઇટ વેલ્ડિંગ મળે છે, કારણ કે આખી સિરીઝ ઓફ ડોટ્સ એટલે આખી લાઇનના ફોર્મમાં વેલ્ડિંગ થાય છે. ધ ઓવરલેપ ઇઝ લેસ દેન સ્પોટ ઓર પ્રોજેક્શન વેલ્ડિંગ. આમાં ઓવરલેપિંગ જે છે એ ઓછું થાય છે. The production of single seam weld and parallel seam can be got simultaneously. તમે એક જ લાઇનમાં વેલ્ડિંગ કરવું હોય તો પણ કરી શકો, અને મલ્ટિપલ લાઇન્સ વેલ્ડિંગ કરવું હોય એટલે કે પેરેલલ વેલ્ડિંગ પણ કરવું હોય, પેરેલલ સીમ્સ વેલ્ડિંગ કરવું હોય તો પણ પોસિબલ છે. ઇન્સ્ટેડ ઓફ વન વ્હીલ વી આર યુઝિંગ ટુ વ્હીલ ઇચ સાઇડ. બંને સાઈડે બે બે વ્હીલ યુઝ થશે.
This method is efficient energy use. આ મેથડ જે છે એમાં એનર્જીનો યુઝ જે છે એફિશિયન્ટલી થાય છે. Filler material are not required and hence there are no associated gases and fumes. આની અંદર કોઈ ફિલર મટીરિયલ યુઝ થતું નથી, કોઈ ફ્લક્સ યુઝ થતું નથી, તો ગેસીસ કે ફ્યુમ્સ પણ પેદા થતા નથી. It produces clean wheel. આની અંદર પણ ક્લીન wheel પ્રોડ્યુસ થશે. What are the limitations? હવે સીમ વેલ્ડિંગ જે છે એ સીમ વેલ્ડિંગની લિમિટેશન્સ શું છે? So the welding process is restricted to a straight line or uniform curve line. હવે આમાં આપણે જે વેલ્ડિંગ કરી શકીએ છીએ એ કાં તો સ્ટ્રેટ લાઇન અથવા તો યુનિફોર્મલી કર્વડ લાઇન હોય એ ટાઈપનું વેલ્ડિંગ જ કરી શકીએ છીએ. The metal sheets having thickness more than 3 mm can cause problem while welding. 3 mm કરતા વધારે જાડી થિકનેસ વાળી જે મેટલની પ્લેટ્સ હોય જેનું વેલ્ડિંગ કરવા આપણે ટ્રાય કરીશું તો પ્રોબ્લેમ થવાના ચાન્સીસ રહે છે, વેલ્ડિંગ સારું થતું નથી. The design of the electrodes may be needed to change to weld the metal sheets having obstructions. વ્હીલ જે છે એ સ્ટ્રેટ લાઇનમાં જ આખું જતું હોય ત્યારે જ વેલ્ડિંગ થશે. હવે કોઈ પ્લેટ એવી આવે કે જેમાં કોઈ ઉપસેલા પાર્ટ આવે કે કોઈ એવું સ્લોટ જેવું આવતું હોય પ્લેટની અંદર, તો એ ટાઈમે ઓબ્સ્ટેકલ્સ આવતા હશે ત્યારે આપણે વેલ્ડિંગના જે વ્હીલ જે છે ઇલેક્ટ્રોડ્સ છે એની ડિઝાઇનમાં આપણે ચેન્જ કરવું પડે. It required complex control system to regulate the travel speed of electrode as well as sequence of the current to provide satisfactorily overlapping welds. The welding speed, spot per inch and timing schedule are all dependent on each other. હવે આની અંદર જે સ્પીડ છે ઇલેક્ટ્રોનની વ્હીલની એ અને સાથે સાથે જે કરંટ પ્રોવાઈડ થાય છે એ બધાનું જે કંટ્રોલ છે એ કંટ્રોલ કરવું બહુ કોમ્પ્લેક્સ છે, કારણ કે જે વેલ્ડિંગની સ્પીડ, સ્પોટ કેટલા થાય છે પર ઇંચમાં અને ટાઈમ શેડ્યુલ કેટલો થાય છે એક જગ્યાએ વેલ્ડિંગ કરવાનું અને પછી વ્હીલ ફરશે, એ બધાનું કંટ્રોલ જે છે એ કોમ્પ્લિકેટેડ છે. The relatively higher current is thus required for seam welding than for spot welding. Spot welding માં વધારે હાયર કરંટની જરૂર નથી પડતી, જ્યારે સીમ વેલ્ડિંગમાં વધારે હાયર કરંટની જરૂર પડે છે. The workpiece to be welded should overlap sufficiently to prevent metal flowing out from the edges of the piece during welding under pressure. જે વર્કપીસ આપણે વેલ્ડ કરવાનો છે એ ઓવરલેપિંગ એમાં સફિશિયન્ટલી થવું જોઈએ, ને તો એજીસ આગળથી જે છે મેટલ એ લીક પ્રૂફ જોઈન્ટ બનાવવા માટે બહાર ના આવે એટલે જરૂરી છે. એપ્લિકેશન્સ. હવે સીમ વેલ્ડિંગ કઈ કઈ જગ્યાએ યુઝ થાય છે, એનો વપરાશ કઈ કઈ જગ્યાએ થાય છે? સો ઇટ ઇઝ યુઝ ટુ મેક ટીન કેન્સ, લીક પ્રૂફ ટેન્ક્સ, ઓટોમોબાઈલ મફલર્સ, gasoline tanks, drums, mediators, household utensils, transformers, refrigerators, evaporators, condenser, automobile bodies. It is also used for welding thin sheets. હવે ઘણી બધી જગ્યાએ આપણે ટીન બનાવવાના હોય, કેન્સ બનાવવાના હોય, લીક પ્રૂફ કોઈ ટેન્ક્સ બનાવવાની હોય, ગેસોલિન માટેની એટલે કે પેટ્રોલના જે ટેન્ક કે ડ્રમ બનાવવાના હોય, ઘરમાં વપરાતા વાસણો હોય, રેફ્રિજરેટર કે ઇવેપોરેટરના અમુક પાર્ટ્સ હોય, કન્ડેન્સરના કોઈ પાર્ટ્સ હોય, આ દરેક જગ્યાએ આપણે સીમ વેલ્ડિંગનો યુઝ કરીએ છીએ. Circumference weld is possible in rectangular or square or even in circular shape. Circumference એટલે પેરીફરી ઉપર વેલ્ડ પણ આખું થઈ શકે છે, કોઈ રેક્ટેંગલ કે સ્ક્વેર હોય કે સર્ક્યુલર શેપ હોય. મોસ્ટ ઓફ ધ મેટલ્સ કેન બી વેલ્ડેડ. મોટા ભાગની મેટલ્સ જે છે એનું આપણે વેલ્ડિંગ કરી શકીએ છીએ. બટ વેલ્ડિંગ કેન બી ડન ફોર પ્રોડ્યુસિંગ સીમ વેલ્ડેડ પાઇપ્સ એન્ડ ટ્યુબ્સ. આની મદદથી આપણે બટ વેલ્ડિંગ પણ કરી શકીએ છીએ પાઇપ્સ બનાવવા માટે કે ટ્યુબ્સ બનાવવા માટે. So today we have discussed the advantages, limitations and applications of seam welding. In next lecture we are going to discuss other resistance welding processes. Thank you.